સુરતના એક ઉમેદવારે વડોદરા કોર્પોરેશનની ભરતી પ્રક્રિયા સામે ગંભીર સવાલ ઉઠાવ્યા છે. કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ એકની પરીક્ષા વડોદરામાં યોજાઈ, ત્યાં સુરતના રહેવાસી જતીન કડથિયાએ પરીક્ષા આપી હતી અને પ્રથમ ક્રમાંક મેળવ્યો. લેખિત પરીક્ષા બાદ મૌખિક પરીક્ષામાં પણ જતીનનો પ્રથમ ક્રમાંક આવ્યો હોવા છતાં ત્રીજા ક્રમાંક પર આવેલા ધાર્મિક દવેની પસંદગી કોર્પોરેશન દ્વારા કરાતા ભોગ બનનાર ઉમેદવારે ભારે રોષ વ્યક્ત કર્યો. મહત્વનું છે કે તારીખ 13 મે 2018 રોજ ભોગ બનનાર ઉમેદવારે લેખિત પરીક્ષા આપી હતી, જે બાદ તારીખ 8 ઓગસ્ટ 2018 રોજ મૌખિક પરીક્ષા આપી. જોકે ત્રીજા ક્રમાંક પર આવેલા ઉમેદવારે પસંદગી થતા ફરિયાદી ઉમેદવારે આરટીઆઈ કરાવી માહિતી મંગાવી, જેમાં તેમની સાથે અન્યાય થયો હોવાનો ખુલાસો સામે આવતા તેમણે કોર્પોરેશનની કાર્યશૈલી સામે ગંભીર આરોપ લગાવ્યા. મહાનગરપાલિકા દ્વારા લેખિત પરીક્ષા લેવામાં આવી હતી. લેખિત પરીક્ષામાં મારો પ્રથમ ક્રમાંક આવેલો હતો. ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રથમ 5 ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા હતા. તો ઇન્ટરવ્યૂમાં પણ મારો પ્રથમ ક્રમાંક આવેલો હતો, છતાં પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા મને નિમણૂક આપવામાં આવી નથી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઇન્ટરવ્યૂમાં ક્રમાંક 3 પ્રાપ્ત કરેલ ઉમેદવાર શ્રી ધાર્મિક દવેને નિમણૂક કરવામાં આવી છે, જે ખરેખર ખોટું અને અન્યાયી છે. તો સુરતના ઉમેદવારની આવેલી ફરિયાદ બાદ વડોદરાના અમારા સંવાદદાતાએ મેયરનો સંપર્ક પણ સાધ્યો હતો, જ્યાં મેયરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જીએમપી એક્ટ મુજબ આ ભરતી પ્રક્રિયામાં પસંદગી થઈ છે, આ પ્રક્રિયામાં કંઈ જ ખોટું નથી થયું. કે કમિશનર શ્રી તરફથી જે યાદી મૂકવામાં આવી, સામાન્ય સભાને અને ઠરાવ કરીને અને સર્વાનુમતે ઠરાવ કરીને એક નામ પસંદ કરવામાં આવ્યું છે, અને જે કંઈ કર્યું એ જે આપણો બીપીએમસી એક્ટ છે, જીપીએમસી એક્ટ છે, એના અનુસંધાને જ કરવામાં આવ્યું છે. એનું કોઈ વેરિએશન ક્યાંય પણ આ કેસમાં નહીં, બીજા કોઈ કેસમાં પણ આપણે કરતા નથી, અને અગાઉ પણ આ રીતે ઠરાવ થયેલા છે અને સર્વાનુમતે ઠરાવ થયો.